અને હજુ જે નથી બોલતો ને એનેથી 10 ગણું ભાડીને બેઠો છું એટલે નથી બોલતો. પણ કોને છે આ ભાવે આ લુભે સમજાય ને? તમારું રળેલું કદાચ 5-25 દાડા ને કદાચ 2 પેઢી હાલે, પણ મારો ઠાકર એવું કહે છે મારું રળેલું હોય ને મારી પુને ભેડી હોય તો કદાચ 7 પેઢીના લેખ ના લખી નાખો તો હું વિચાર કે નથી એટલે બોલતો કે 10 વર્ષ જે બોલ્યો એ મેં પાર પાડી અને જે આ હોલમાં કીધું તું કે જો 11મો દાડો થાય ને આ ઓટલે નાક બની ના હોય તો હું વિક્રમસિંહ. એટલે જગતનો વિશ્વાસ ગોવિંદબા ડગી જાય કદાચ, પણ જેદી એને આંગળી ઝાલી દી ને તેદી એવું કીધું તું કદાચ જગત હાથ મૂકી દે, બાકી હું વિક્રમસિંહ નો દીકરો પણ સમય વેળા પળ ઓળખજો હોય. ધર્મથી પાજરા રહેશો તો હું 4 ડગલા તમારા આગળ છું. શું કહું છું ભાઈ? આ જગત પગે મન લાગે એના કોઈ ઉમળકા નથી. ઘર તો ગણ્યાઓ જેટલા ઘરે મેં ઘોડિયા બાંધી શું કહું છું ભાઈ? 10 વારા મારે એ હતો ને આજે એ જ છું, પણ નીતિ ધર્મે હાલજો. ઘણું એવું થતું હતું ચમનું થશે વિચારો તમારા હતા ને ફલંગુ મેં મારી હતી. શું કહું છું? પણ હજુ કહું છું ભૂલવું જરૂરી નથી ભાઈ. 10 વર્ષથી તો જે બોલ્યો એ મારા ઠાકરે પાડ પાડ્યો ભાઈ. પણ જગતે ના જોયું હોય એવું ના કરી આલું તો હું ગંગાબાનો દીકરો. કોઈ દાડો કોઈનો ચારાનો માગ્યો નહીં, મારો નારાયણ નહીં માગો આજે ભાઈ. અને જગત કદાચ એમ કહેતી હું આમ કરી દઉં હું આમ કરી દઉં, આ જગ્યામાં મારા મહાદેવ સિવાય કોઈનાથી કઈ થાય નહીં. કોઈ મને બાંધી ના આપે અને કોઈ મને વાળી લઈ ના જાય. સમજાય ને? એટલે ધૂણું નહીં ભાઈ, પણ જો આટલું જગતથી તમે કલ્પના નથી કરી. એક દેવના નામના વાયક ગોયંકા આજે ઊભું રહેવાની જગ્યા નહીં. એ મારો નારાયણ એવું કહે, મારો ઠાકર એવું કહે છે ભાઈ, એ મારી મજૂરી બોલે છે ભાઈ. ગોવિંદબા ભણવાનું તો 3 વર્ષ બંધ થઈ ગયું, તો શું મેં જગતના કામ કરવાના બંધ થોડા કર્યા છે? પણ જો આ જીભનો લવો હલે અને હાથમાં દાડે જો મારો ઠાકર ઘોડે પલા ના નાખે મારી નીની ઓળખાણ નથી. પણ જાજુ કેવું નહીં ગોવિંદબા, સમય વેળા ફળ હે ને નીતિ ધર્મે હાલજો. દુઃખ હશે તો 1000 વાર ભાગ કરી, તમારા કર્મમાં ભાગ કરવા હું ક્યારેય નહીં આવું. હોલું હારું મજા આનંદ કરું, આનંદ બોલું છું ગોવિંદબા. જગત ઊંચીનું પાછીનું કરીને આવ્યું. પણ જો એમને મારું ટાણું સાચું હોય તો હું ગંગાબાનો દીકરો એવું કહું છું, જો એમની વેળા ના સાચવી લઉં તો મારું ભાલ ભાઈ હોનું હારું બનશે ભાઈ. મજા આનંદ, મારો ઠાકર રાજી, મારો નાથ રાજી. આવા એના હાચવજો ભાઈ. આ જે કઈ છે એ મારું રચેલું છે ભાઈ. આ રચના મારી રચેલી છે. હવનો દવકો હોય, માણાનો હોય એમ દેવનો હોય. એટલે 10 વર્ષ મારા પૂરા થઈ ગયા ભાઈ. સમજાય ને? ભાવ છે તો 4 ડગલા હું આગળ રહીશું ભાઈ. અને જગત કદાચ જીમ કહે ત્યાં ના હોય
ના હોય એવું વિક્રમસિંહના દીકરાથી ના બને. જાજુ કહેતો નથી કે વસ્તી 1.5 કલાકથી રાહ જોવે, પણ મારો નારાયણ રાજી છે ભાઈ. સૌનું ભલું થશે. સમય વેળા પર નીતિ ધર્મે હાલજો. મારો નારાયણ એવું કે હું આ નેજે સૂન કાયમ રહેવાનું છું. આવ્યું એના હાચવજો ભાઈ. કદાચ તમે 2 હાથે ગમે એટલું વાપરો, જો 1000 હાથે હું ના હાલો આવું તો 90 ભાઈ મજા આનંદ ગોવિંદભા 2 ટકા પાડજે. મારો નારાયણ એવું કહે છે, મારો ઠાકર એવું બોલે છે ભાઈ કે 2 ગુણ ગઈને મારા મહાદેવના ડુંગરે જીતવાનું હોય. જે જેવો ભાવ કરી રહ્યો મારો નારાયણ એવું બોલે. પણ આ દાડા સમય વેળા ફળ બોલી નથી જતો, પણ આ જગન તમે આદર્યો છે એનો બસકું લઈને જો આ ઓટલે ના આવતો એટલે હું વિક્રમસિંહનો દીકરો જા ભાઈ. હોનું હારું મજા આનંદ મારો નારાયણ આવું બોલે છે ભાઈ. ગોવિંદભા આ ધરતી ઉપર લોહી રેડ દીધું છે તારે આ જગ્યા મારી પણ કલ્પના નહીં કરી હોય, તમે કોઈ નજરે નહીં જોયું હોય. 10 વર્ષ મારે કીધું તું કે આજુબાજુમાં કોના જેવી જો નગરી ના બનાવું તો એટલે મારું તો હું ઘટ્યું ભાઈ. અને હજુ જે નથી બોલતો ને એનેથી 10 ગણું ભાડીને બેઠો છું એટલે નથી કોને છે આ ભાવે આ લૂ ભાઈ. સમજાય ને? તમારું રળેલું કદાચ 5-25 દાડા ને કદાચ 2 પેઢી હાલે, પણ મારો ઠાકર એવું કહે છે મારું રળેલું હોય ને મારી પુને ભેડી હોય તો કદાચ 7 પેઢીના લેખ ના લખી નાખો. ભાઈ આયા છે એને હવને હાચવજો. મારો રામ આવું બોલે છે ભાવથી કર્યું મારો નારાયણ રાજી થઈ જાય. જો તમારા ભાવમાં કભાવ નહીં આવે તો મારા ઉમરે દુબળા કોઈ દાડો નહીં આવે. આવું હું વિક્રમસિંહનો દીકરો ભાઈ હવનું હારું મજા આનંદ બોલું છું ભાઈ. પ્રેમ से बोलो सुरपुरा दादानी जय, राजाजी दादानी जय, तेजाजी दादानी जय. હવે આપણા બધાનો આટલો ભાવ હતો કે દાદાએ જેટલી જે અને આપણા ભાવ પ્રમાણે દાદાની હાજરી થઈ જાય તો 2 મિનિટ મારી સાથે ઊંચા હાથ કરીને દાદાના ભાવ આપણે 2 મિનિટ દાદાના નામની તાળી પાડશું. ત્યારે મારા રાજાજી તેજાજી પર ભરોસો રાખો. એ તમારા ભોળો હે ભેગો આવે હો. કોઈ એમ કેતું ન આવે. હા એ આવે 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 રાજાને માથે બોલે જીનામો બોલે જીનામો. હરે હરે ભોળા
જય તમે બધા બેઠા ઈ જેને જેને માનો છો એ બધાય દેવી દેવતાઓની જય હરિ ઓમ નમઃ પાર્વતી પતે હર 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 મહાદેવ ભોળિયા હર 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 એ સોમનાથ મહાદેવ હર હર મહાદેવ મહાદેવ મહાદેવ